નમસ્કાર મિત્રો, ગુજ્જુસ ટેકનિકલ કલેક્શનમાં આપનું સ્વાગત છે ફ્રેન્ડ્સ। તો આજે આપણે જોવાના છીએ કે આંગણવાડીના ICDS એપમાં કે કુટુંબ અથવા કોઈ ફેમિલી મેમ્બર કઈ રીતે ઉમેરવું। તો આપણે ચાલો કોઈ બીજી વાત કરતાં પહેલાં આપણે તે કામ શરૂ કરીએ। જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધારે સારું લાગે તો શેર પણ કરજો। ધન્યવાદ મિત્રો। તો ચાલો શરૂ કરીએ। તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે આંગણવાડીના હોમ પેજ પર। તેમાં આપણે શરૂ કરશું કુટુંબનું વ્યવસ્થાપન। તો તેમાં તમને જણાવે આપશે કે નવું કુટુંબ ઉમેરો, તેમાં આપણે ક્લિક કરીને આગળ વધશી। આગળ વધી આપણે દેખો જો તેમાં તમને પહેલાં આપણે કુટુંબનો નંબર ફાળવવામાં આવશે। આપ જોઈ રહ્યા છો જેમાં આપેલા આપણું કુટુંબ નંબર 1 છે। હવે આગળ વધીએ। ત્યારબાદ આપણે આ કુટુંબનું ઉપનામ કે તમે જે જાણે કે કોઈ ફેમિલી છે તો ફેમિલીના નામ પરથી તમે રાખી શકો છો, જે ફેમિલીનું નામ હોય તે પરથી, અથવા ઘરના વાળાનું નામ। તો આપણે જાણે કે આમાં રાખશે આપણે દાખલા તરીકે મોદી પરિવાર। આમાં એવું હશે તો તમે આગળ એમાં કોડ નંબર પણ લખી શકો છો, 1 2 3 4 એ રીતે, કે તમારે ઘર નંબર શોધવા સહેલા પડે। તો ચાલો આપણે લખાઈ ગયું છે મોદી પરિવાર। તો ત્યાંથી આપણે આગળ વધીએ। ત્યારબાદ આપણે શું આપ અત્યારે પરિવારના ઘરે ઉપસ્થિત છો? જો તમે તે પરિવારના ઘરે ઉપસ્થિત હશો તો હા, જો ના હો તો ના। અત્યારે હું નથી બરાબર, હું તમને સમજાવું છું તે માટે। તો ચાલો આગળ વધીએ। ત્યારબાદ તેની જાતિ પસંદ કરો, અનુસૂચિત જાતિ, જનજાતિ અથવા બક્ષી પંચ અન્ય, તો કે અન્ય, એમાં તમારે જે પણ જાતિ આવતી હોય તે ક્લિક કરી આગળ વધો। ત્યારબાદ ધર્મ, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ જેવા અલગ અલગ, પારસી, અન્ય જેવા ધર્મો આપને તે આપશે। તેમાંથી આપણે હિન્દુ સિલેક્ટ કરી આગળ વધશી। તો કે BPL છે, APL છે, ખબર નથી। જો ના ખબર હોય તો ના પાડી દેવાની, પૂછી લેવાનું ઘરના APL છે BPL, અહીંયા APL છે તો આપણે આગળ વધીએ। ત્યારબાદ આપણે કે હવે આપણે મોદી, દેખો તમને લખાઈને આવ્યું કે આભાર, થેન્ક્સ, તમે મોદી પરિવારની ડિટેલ ભરી શકશો। તો આગળ વધીએ। હવે આપણે પરિવારનું પહેલું વ્યક્તિ ઉમેરશે। જો સભ્ય પાસે આધાર કાર્ડ હોય તો કે હા છે, જો ના હોય તો ના, અત્યારે આપણી પાસે આધાર કાર્ડ નથી, મતલબ ના હોય તો આધાર કાર્ડ ભરી આગળ વધશી। તમને 2 વાર આધાર કાર્ડનું પૂછશે, ના પાડી આગળ વધો। ત્યારબાદ તે વ્યક્તિનું નામ, પૂરું નામ, મતલબ પહેલાં અટક, પછી નામ ને પછી પિતાનું નામ કે પતિનું નામ જે આવે એ। ચાલો આપણે નામ મોદી અશોકભાઈ રાજુભાઈ લખાઈ ગયું છે, તો ચાલો આગળ વધીએ। ત્યારબાદ તેની જન્મ તારીખ જાણકારી છે તો કે હા, તો જન્મ તારીખ નાખી આગળ વધશી। જો જન્મ તારીખ યાદ ના હોય તો તમે આશરે ઉંમર પણ નાખી શકો છો। તો ચાલો આપણે આની 25 માર્ચ 1992 નાખશી, અથવા 1990, જે તમને અનુકૂળ લાગે એ, જે જેની જન્મ તારીખ હોય એ। ત્યારબાદ આપણે આગળ વધીએ। હવે કે તો તેમની ઉંમર તમને દર્શાવી 28 વર્ષ। હવે તેની જાતિ તો કે પુરુષ, સિલેક્ટ કરી આગળ વધશે। હવે પૂછશે વિવાહિત કે પરિણીત, તો કે પરિણીત, આગળ વધીએ। હવે લગ્ન સમયની ઉંમર તે તો પૂછી લેવાનું કે આપણે કે ભાઈ તમારા લગ્ન સમયની ઉંમર કેટલી છે, તે નાખી દે। ત્યારબાદ આગળ વધીએ। હવે શું સભ્યને કોઈ પ્રકારની વિકલાંગતા છે, તો કે હોય તો હા, ના હોય તો ના, આગળ વધીએ। શું સભ્ય આંગણવાડીના ક્ષેત્રમાં નિવાસી છે, તો કે હા, કેમ કે સભ્ય તો તમારા વિસ્તારનો હશે તો જ તમે આમાં ડિટેલ ભરશો। હવે તમે અત્યાર સુધી નીચેના સભ્યોની નોંધણી કરી ચૂક્યા છો, મોદી અશોકભાઈ રાજુભાઈ। હવે તમે આ જ રીતે બીજા સભ્યોની પણ નોંધણી કરી આ રીતે કુટુંબ ઉમેરી શકશો છો। કુટુંબમાં પણ તમે સુધારા વધારા કરી શકો છો। હવે તમે દેખાડે છે કે ઘરના બધા સભ્યોની નોંધણી પૂરી કરી છે। જો તમે સ્ક્રીન ઉપર ઉમેરો નહીં અથવા પસંદ કરો, જો તમે વધારાના ઘરના સભ્યોને રજીસ્ટર કરવા માગો છો તો કે આગળના સ્ક્રીન પર જવા માટે નવું સભ્ય પસંદ કરો। તો કે આગળ વધીએ। હવે આપણે તમને દર્શાવું છું। હવે આમાં આપણે 2 ઓપ્શન છે, પાછા જાઓ, નવા સભ્યનો ઉમેરો। પાછા જાઓમાં તમે પાછી એની કંઈ સુધારો કરવા માગો છો, આપણે ત્યારે વ્યક્તિ ઉમેરવા નથી તો કે ઉમેરો નહીં। જો નવા સભ્યને ઉમેરવું હોય તો નવા સભ્યમાં ઉમેરો ક્લિક કરો। આ આપણું કુટુંબ એડ થઈ ગયું છે। હવે તમે જોઈ શકો છો અંદર આપણે આ ગયા, જો ઉપર આવી ગયું છે મોદી પરિવાર, તો કે મોદી પરિવાર આપણે આ રીતે તમે સભ્યની કુટુંબની માહિતી જોઈ શકો છો। ચલો કુટુંબના સભ્યો, હવે તમે બીજું કોઈ સભ્ય ઉમેરવું હોય તો અહીંયાથી સભ્ય ઉમેરો કરી આ જ પ્રોસેસથી તમે સભ્યો ઉમેરી શકશો। ધન્યવાદ મિત્રો।